નમસ્કાર દર્શક મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. મારા બધા જ દર્શક મિત્રોને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, શરીરની જે ત્રણ પ્રકૃતિ હોય છે, વાત, પિત્ત અને કફ, આ ત્રણેય પ્રકૃતિઓનું સમતોલ રહેવું ખૂબ જરૂરી હોય છે. કોઈ પણ પ્રકૃતિ છે એનો પ્રકોપ થાય ત્યારે શરીરમાં એને લગતા રોગ થાય. અને હાલની જે ઋતુ ચાલી રહી છે, ઠંડીની ઋતુ, ઠંડીની સિઝન, આ ઋતુમાં કફ પ્રકૃતિ છે એનો પ્રકોપ થવાની શક્યતાઓ હોય છે. ઘણા બધા લોકો, ખાસ કરીને જે લોકોની કફવાળી પ્રકૃતિ હોય, શરીરમાં કફ વધારે હોય, તો આવા લોકોને કફને લગતી સમસ્યાઓ થઈ શકે છે. જેમ કે શરદી, ઉધરસ અને ખાસ કરીને જે કફવાળી ખાંસી હોય, કફવાળી ઉધરસ, તો આવી સમસ્યા થઈ શકે છે. અને શિયાળાની ઠંડુ વાતાવરણ હોય છે, જેને કારણે અને એમાં પણ જો ક્યારેક ઠંડો ખોરાક ખાવામાં આવે તો કફની સમસ્યામાં ઘણો બધો વધારો થાય છે. હવે મિત્રો, આજે આ કફ પ્રકૃતિ છે એને શાંત કરવા માટેની જે ઉત્તમ ઔષધિ છે, જે ખૂબ સારું પરિણામ આપી શકે છે, એની આજે તમને વાત કરું છું, બતાવું છું મિત્રો. જે લોકોને કફની સમસ્યા વધારે રહેતી હોય, કફવાળી ઉધરસ હોય અથવા કફ શરીરમાં વધે, આવા સમયે આ કફ છે એને દૂર કરવા માટેનું શ્રેષ્ઠ પરિણામ આપે એવો દેશી ઉપચાર, દેશી ઔષધિ સાથેનો દેશી ઉપચાર. અને ઘણા બધા લોકોને કફ પ્રકૃતિ વધવાથી ઘણી વખત ગળામાં ગળફા સલવાઈ જતા હોય એવું લાગે, અને ઘણી વખત મહેનત કરવા છતાં પણ કફ છે ન નીકળતો હોય એવું લાગે. મિત્રો, ખૂબ જ કારગર ઔષધિ અને ખૂબ જ કારગર પરિણામ આપે એવો પ્રથમ ઉપચાર તમને વાત કરું તો એની માટે ત્રણ વસ્તુ મિક્સ કરવાની છે, જેમાં એક છે હળદર, બીજું છે મધ અને ત્રીજું છે કાળા મરી. આ ત્રણેય વસ્તુ કફને દૂર કરવા માટે સક્ષમ છે. ખૂબ જ સારી રીતે કફની સમસ્યા મટાડી દેશે. એની માટે રાત્રે સૂતા પહેલાં 1.5 થી 2 ચમચી જેટલું મધ અને અડધાથી પોણો ચમચી જેટલી હળદર અને 3 થી 4 દાણા કાળા મરીના ભૂકો કરી અને ત્રણેય વસ્તુ છે એને બરાબર મિક્સ કરી અને એક નાનકડી એવી વાટકીની અંદર રાખી દેવાનું છે. અને આખી રાત એમ જ રહેવા દેવાનું છે. સવારે ઉઠી અને ખાલી પેટે તમારે આ જે વસ્તુ છે એને આંગળીની મદદથી ચાટી જવાનું છે. મિત્રો, તમે 2 થી 3 દિવસ આ ઉપચાર કરો એટલે તમને એનું પરિણામ જોવા મળશે. કફની સમસ્યા હોય, ખાસ કરીને વધારે પ્રમાણમાં ગળફા નીકળતા હોય, ઘણી વખત ગળફા સલવાઈ જતા હોય એવું લાગે અને મહેનત કરવા છતાં ન નીકળતા હોય, તો આ ઉપચાર કરવાથી કફ છે ખૂબ આસાનીથી નીકળી જશે. અને કફની પ્રકૃતિ જે છે એકદમ એમ કહેવાય કે કાબૂમાં આવી જશે, કંટ્રોલમાં આવી જશે. કફની પ્રકૃતિ શાંત થઈ જશે. એ સિવાયની બીજી એક કારગર ઔષધિની તમને વાત કરું, જે કફ પ્રકૃતિને, એ ઔષધિ તો એવી છે કે ત્રણેય પ્રકૃતિને શાંત કરનાર ઔષધિ, અને એ ઔષધિનું નામ છે અજમો. અજમો આમ તો તમે છૂટો એમ ખાવા જાઓ તો તમને એકદમ તીખો લાગશે અને ઘણી વખત એવું થાય કે મોઢું બળવા લાગે, મોઢામાં બળતરા પણ થવા લાગે. પણ આ ઔષધિ જે છે, અજમો જે છે, એ શરીરની ત્રણેય પ્રકૃતિને શાંત કરી શકે છે. વાયુ, પિત્ત અને કફ. હવે કફની વાત કરવામાં આવે ત્યારે કફને અજમો છે દૂર કરી શકે છે. એની માટે અજમો છે એને તમે કાચો પણ ચાવી શકો છો, અથવા અજમો ચાવીને તમે એની ઉપર ગરમ પાણી પીવો તો ખૂબ આસાનીથી કફ છે નીકળી જાય છે, કફ એકદમ શાંત રહેશે. અથવા તમે અજમાનો મુખવાસ બનાવી લો સંચળ અને હળદર મીઠાવાળા પાણીથી, અને તમે જમ્યા પછી મુખવાસ તરીકે 2-3 ચપટી ચાવો તો એનાથી ધીમે ધીમે કફની જે પ્રકૃતિ વધારે હોય છે જેમના શરીરમાં, એ એકદમ શાંત થઈ જાય છે. એ સિવાય જબરજસ્ત પ્રયોગ તો અજમાનો એ છે કે અજમાને તમે દેશી ગોળ સાથે જ્યારે ચાવીને ખાવશો, અડધી ચમચી કે 1 ચમચી જેટલો અજમો લઈ લો અને એક ગાંગડો નાનકડો ટુકડો છે ગોળનો, દેશી ગોળનો લઈ લો. બંને વસ્તુને એક સાથે ચાવીને ખાવ અને ઉપર તમે ગરમ પાણી પી લો, એટલે ગમે તેવો કફ હોય એને બહાર કાઢી નાખે છે. અને ખાસ કરીને જે કફવાળી ઉધરસ હોય છે આની માટે આ રામબાણ પ્રયોગ સાબિત થાય છે. અને આ અનુભવ સિદ્ધ પ્રયોગ છે, ઘણી વખત મેં કરેલો ઉપચાર છે. અજમા અને ગોળનું જે કોમ્બિનેશન છે એ કફની પ્રકૃતિને શાંત કરવા માટે ખૂબ જ સારું પરિણામ આપે છે. તો મિત્રો, આ હતો અમારો આજનો વિડીયો. અમને આશા છે કે તમને અમારો આજનો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર તેમજ હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.